But I read about China's economy. There is a book about China. I have 5-6 books on China's economy. Therein, it was mentioned that China has 85,000 water wheels. That is Pani Chakki, as we say in Hindi. We have only one Pani Chakki in Aurangabad. I don't know anything if there exists another one. Now, in 3 sources, I've read that we in India have 10,033 rivers. Now, I very much doubt this figure. I mean, highly exaggerated, and Nallas may have been taken into consideration and equated with Brahmaputra, I don't know. But yes, we have many rivers. Even Kerala has 40 rivers. Such a small state. Then I was talking to one electric engineer. Then I said that suppose we have Pani Chakkis, that is water wheels, in the flowing rivers. Would it be possible to charge batteries of cars? He said, yes, possible. But then, of course, when I read about hydrostatics and other hydropower books, I came to know that head is more important. There has to be head. Canal is useless because there isn't, the flow is very slow. But some rivers are moving very fast. So if you have Pani Chakkis at some distance, I mean, one Pani Chakki, then 500 meters away, or maybe 50 meters away, another Pani Chakki, join a generator, put batteries in series. It may take the whole night to charge all of them. But then there are number of people who can be given this facility by way of subsidy. And all these people next morning will take their charged batteries to so-called petrol pumps, sell them for say about 150 rupees. Petrol pump will sell it for 200 rupees. But then if it gives you a pump of 80 kilometers, it's very cheap. Now, if at all you get head, then the calculations are different. I mean, it becomes very, very viable, and we have Himalayan rivers which flow like this. I do not know what Chinese are doing with Pani Chakkis. 85,000 in all. So, but we have this because most prominent cities are located, most urban cities are located on the river bank. Bharuch is on Narmada, Surat is on Tapi, Ahmedabad is on Sabarmati, Delhi is on Yamuna. Similarly, the length of many rivers runs into 1,000 kilometers or more. For example, consider Godavari, for example. It emerges in Trambakeshwar, from where Arabian Sea is only 120 kilometers away. Instead, the Godavari flows in eastwards and goes up to Godavari Basin. All along the flow path, there is an option, there is an opportunity to have a number of Pani Chakkis and use that hydraulic power. And if you have a head, just as you have in Himalayas, then you have sumptuous electricity. Then consider how many people will get employment. So I come to last point, which I said earlier, this is imponderable. The future is imponderable.
one day, do I have to finish now? One day, a nuclear physicist, Enrico Fermi, and his colleagues were having some snacks or dinner or whatever. Everybody was talking about extraterrestrials and Project Ozma and Project SETI. And everyone was optimistic. Someday, I mean, time travel is possible. You can go into future and everything. Enrico Fermi was listening to it. Then he, by the time he was finished, he said, just one, where are they? Only three words. Only three words. Each word weighing thousands of tons. Where are they? Why don't you find E.T. in shopping mall, bargaining with the shopkeeper? Why don't you find E.T. sitting next to you in an auditorium? Why the Uber which you have ordered is not driven by E.T.? So he said, where are they? If travel is in future, is possible, but where are they? They have not come here. The reason is that the technology which leads to your progress eventually kills the entire civilization. And that is what we are getting into. We have already entered the sixth extinction. So by the time you receive the ET's message, they no longer exist. Or maybe if they exist, and you say, hello, we would like to meet you, please come, take some time, we want to make friends. But by the time your message reaches, after 1,000 years, they are not there. So sir, for the paucity of time, we will have to end soon. And I would like to request and suggest if you have few words for all the youngsters who are there here. And they would like to ask questions as well. I must. It has been very engaging talk. Any questions, friends? First of all, I must tell you that I am branded as science writer, but I am not a science graduate. I am become graduate of Bombay University. Therein flows one message for all of you. Sure. Make your own road, make your own vehicle. There is nothing in the Indian constitution which says that Nagendra Vijay should not be reading scientific books and get science American scientist or Scientific American or Nature magazine or Lancet book. No. It's the message. I mean, I don't know how many of you are college students and girls are college students, but we are different. We are different. We have to discover ourselves, rediscover ourselves. Those were the days. There were days in 16th century when the 75% of the international trade was commanded by India and China. Today our share is less than 2%. What happened? What happened? Nobody can beat us. And the proof, if you ask that proof of the pudding is editing, yes, I have the proof. Many CEOs of international, multinational companies are India born. So if they can salvage the and carry forward with all these international, multinational companies, why can't we do here in India? What is happening? The point is that education system has gone to dogs. Actually, I despise these two words, education and system, because they don't exist at all. Education doesn't exist and
We are being taught Mughal era. They are being taught about British Empire's history, war of Plassey. That's not the way. I mean, everything is negative. We have talent. We have talent. But what we do is to export them. Nearly 90,000 students leave India's shores for greener pastures elsewhere. Why? Why should they do? Questions, please. Because, you know, our education is not in sync with our talent. It throttles our talent. That is why I decided that I'll make my own road and I'll make my own vehicle also. So despite being become graduate, despite being having diploma in Russian language and journalism, I'm termed as science writer. Fantastic. So, if you have any question, raise your hand. Me or Jatin will come to you. Yeah, please. Yes, gentlemen, it's a question there. Hello, sir. Yes. Good morning. Yes. Do you think that our education system has become more commercial rather than holistic or realistic? It did not have to be holistic, but actually the student should be reminded that we had a glorious past. And we are the same people. Only thing is that we have to get out of the straitjacket of mindset of slavery. Nothing else is required. So the education system and curriculum should be addressed to this particular aspect of thinking. What we need is that we should be giving the education system which initiates the thinking process in the minds of teachers. But on thinking, there is an embargo in our education system. See, in the 10th standard textbook of science in Gujarati, there is a sentence that Earth is a magnet and there is a bar magnet inside it. Now, both statements are absolutely untrue. It's a lie. Earth is not magnet, it is geodynamo. It's a dynamo. And magnetic field is created because of what Michael Faraday told us. Moreover, if there is a bar magnet, then the Curie temperature of iron is about 700 degrees. Now, if you give that temperature, it no longer remains magnetic. Now, the melting point of iron is about more than near about 1100 Celsius. But that the core temperature of our Earth is 5500. So how can there be bar magnet? Why are you teaching like this? But this is what happens. And there is no one. The point is that textbook market in India is worth 27,000 crores. And if the pasture is so green, politicians would not leave it. Instead, private companies like Tata Press and many others. Why? I tell you one thing. Madhavan Nair, ASRO chief, ex-ASRO chief, now he's joined BJP. So why is not our Minister of Science and Technology? He has to be the Minister of Science and Technology. And give him the promise that we will not involve you in any controversy, and you don't have to fight election, we will get you from the back door. There was a gentleman who came from Assam, he had nothing to do with Assam. He became our finance minister for 5 years, and then our prime minister for 10 years. Did we select him? No. Sir, this is it.
So. You see, now, last point, I tell you, last point, and it's very important. We have human capital, manpower. Now the same manpower China has, even greater. But it's contributing to the economy, it's not a liability. Similarly, New Zealand, Australia, and Canada, they want manpower. So they are hijacking our creamy layer of students. For us, this labor force is a liability. If you're jobless, then you are parasite. You are eating into economy. You are eating into GDP. You know, but more than 10 lakh people are doing nothing because, see, they are not jobless. They are not bekar because, you know, they are not seeking jobs. They are not seeking jobs. If they are seeking jobs, you can say that they are jobless. So what they are doing? They are preparing for UPSC examinations. For four years, they will eat into. For 4 years, they will eat into my income because I am taxpayer. So, my point at the end of my lecture is that it's not enough to think out of the box. You have to be out of the box. Despite being become graduate, I have written a book on Einstein and Shapekswad. It has been applauded like anything. It's very difficult. There's a joke, okay, when two students said that when the teacher is explaining relativity, don't you think time slows down? But then, my book is lucid, and I have seen number of people, I met number of people who said that they finished the book in single sitting and they grasped everything. So, awesome. Discover yourself. That's my message to you. Sir, I have a question. So, I'm a reader since you publishing Scope. Okay. So, during Journey of Safari, you use many pen names for a different article. But I recently discovered you are the one behind all the pain names. So why you did that? The entire safari is a so-called rainbow. Subjects are different. And because I have done advertising and marketing, I know pretty well that how to create a brand. So Nagendra Vijay was reserved for only science articles. Then there are others. There, if it is defense, then Captain Vijay Kaushik. Now that also is yours sincerely. But that was the idea, nothing else. And all then, moreover, it was to give impression to the people that this is not one man show. There are number of super brains working in Safari. And you don't want to ask anything? Yeah. Hello, sir. One minute. See, what about the time? I mean, We have time. You have time? Yeah, okay. We do. Okay, sir. So, millennial generation ma thi belong karu chu. Okay. Amari generation no main problem che employment. Ane tame Sarthak Jalso ma ek vakat interview aapyo tu. Ema tame kahyu tu ke મારી પાસે એવા આઈડિયાઝ છે જે એમ્પ્લોયમેન્ટ કોને સાંભળવું છે નહીં કોને સાંભળવું છે મને કહો તમને સર ના ના એમ નથી કહેતો હું કહું એ કોને સાંભળવું છે કોઈ છે તૈયાર મારી એક વાત સાંભળો હું તમને એક દાખલો આપું હું મારી પાસે 10 દાખલા છે પણ હું અત્યારે એજિટેટ થયેલો છું તમે જે આ સવાલ પૂછો એને લીધે એટલે પૂછું સર આપની ઉંમર કેટલી છે 26 બરાબર છે તો આપને ખબર નહીં હોય કે 1987માં અને 1988માં ભયંકર દુકાળ પડ્યા હતા જ્યારે અમરસિંહ ચૌધરી ચીફ મિનિસ્ટર હતા
બરાબર સખત દુકાળના વર્ષો હતા આ બે, ઢોરો મરતા હતા, ઘાસ નહોતું. અને એ વખતે મેં ઇમિજિએટલી એક બુક લખી હાઇડ્રોપોનિક્સ, કે જેમાં ઘાસ સરસ રીતે મળે, એટલે ડોરમેટ હોય ને ચટાઈ પગલું છણ્યું એવી રીતનું આખું ઘાસનું આખું નીકળી જાય અને ચાવી જાય, લ્યુસીડો એકદમ રસારું રસદાર મસ્ત ગાયને મજા પડી જાય. શું તો સર આપણે કરતા એના ટેસ્ટ બેડ વધારે છે. હા તો સર તમે સાર્થક જલસોમાં ઇન્ટરવ્યુમાં કહ્યું હતું, હું કહું છું ને તમને, મને પૂરું કરવા દો. હવે હું ગાંધીનગર ગયો, મેં તો આ કરો તમે, મરી મરે છે બધા, આમાં તો ઘણું બધું થઈ શકે એમ છે. એક છોડ ઉપર 27 ટમેટા લાગી શકે એમ છે હાઇડ્રોપોનિક્સથી, પાણી બી નથી જતું, રિસાયકલ થયા કરે છે, કંઈ કરવાનું નથી, નહીં પેસ્ટિસાઇડ કશું જ નહીં, માટી નહીં, સોઇલ ટેસ્ટિંગ નહીં, કંઈ નહીં. બંધ કાઢી મૂક્યો લીલા તોરણે. થોડી વાર પછી એક પબ્લિશરનો આવ્યો, એ તો એની નેગેટિવ પ્લસ ઇમેજ છે એટલે હું નામ નથી આપતો, પણ ઘણા લોકો જાણતા હશે. એટલે કહ્યું તમે ત્યાં ગયા હતા? મેં કીધું હા ગયો હતો. મને કે તમારું કંઈ ન ચાલે ત્યાં, અમારું ચાલે, પતી ગયું. 1988માં મેં બીજી કરી બુક, સેમ નવી આવૃત્તિ, મેં 20,000 નકલ વેચી, અનેક લોકોએ કર્યું, ઇન્કલુડિંગ ગુજરાત નર્મદા, અનેક લોકોએ કર્યું. પણ સરકારે કરવાની જરૂર હતી, અને હું તમને આજે કહી રહ્યો છું કે 4 મહિના પહેલાં વર્ટિકલ ફાર્મિંગ માટે સરકારે સબસિડી જાહેર કરી. 1987માં કેમ નહીં, કેમ 2019માં સાંભળ્યો કેમ નહીં મને? અરે તમે કચરા ટોપલી નજીક રાખો ને, મારો જે આઈડિયા નથી ગમતો ફાડીને ફેંકી દો ને, હું ક્યાં ના પાડું છું? હું કંઈ સેલિબ્રિટી નથી, મારે કંઈ યશ નથી જોઈતો, તમે કરો તમારા વતી, હું ક્યાં ના પાડું છું? મારું નામ બી નહીં આપતા, પણ કરો તો ખરા, મને મારા દેશની સેવા તો મને કરવા દો. હું 50 આઈડિયાઝ આપી શકું એમ છું. મને આ લોકો એમ કે તમારે દર અઠવાડિયે એક આઈડિયા આપવાનો, તો હું આપીશ. હું તમને બીજો એક આઈડિયા આપું છું, હજુ મને થોડોક ટાઈમ આપતા હો તો. હા, સિરિલ રેડક્લિફ આવ્યો હતો અહીંયા ભાગલા પાડવા માટે. સી, ઔરંગઝેબને જેટલું શાસ્ત્રીય સંગીતનું જ્ઞાન હતું, એટલું જ એને ભારત વિશે જ્ઞાન હતું. પણ નહીં, એને કંઈ લેવા દેવા જ નહોતી ભારત સાથે. પછી એ આ મોકલ્યો, પછી એની પાસે ખાલી નકશા પર લીટી દોરવાની હતી, બીજું કંઈ કરવાનું હતું. વેસ્ટર્ન ફ્રન્ટ પર સરસ સારું હતું કે ભાઈ કચ્છથી કાશ્મીર સુધી ખેંચી જાવ. વચ્ચે પંજાબ આવ્યું, તેમાં તો આપણે વાંધો ઉઠાવ્યો કે લાહોર ક્યાં, ત્યાં કેમ ગયો તો અમે તમને કલકત્તા આપ્યું ને, તમે પાકિસ્તાનને લાહોર આપીએ છીએ. પણ કે લાહોર હિન્દુ સંસ્કૃતિ છે, તમે કેવી રીતે આપી શકો? પણ કે તમે તમને કલકત્તા આપ્યું ને. અચ્છા, થઈ ગઈ ત્યાં ભાગલા પડી ગયા પંજાબના, ઈસ્ટ પંજાબ, વેસ્ટ પંજાબ. ઈસ્ટ પંજાબ એકદમ નાનું, પછી એમાં વળી હરિયાણાએ ભાગ પડાવ્યો. જમણી બાજુ પૂર્વમાં એવી કોઈ ડિમાર્કેટિંગ લાઈન નહોતી કે જેના પર આમ દોરી નાખે કે હા અહીંયાથી આમ આવે. હવે એવી રીતે કર્યું કે શણનો ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ બધો પૂર્વ પાકિસ્તાનમાં, અને 108 શણની મિલો ભારતમાં, અને ત્યાં એક નહીં. હવે અણબન આવે એટલો કે કંઈક થયું જ નહીં. અને 2018માં સ્મૃતિ ઈરાનીએ પાર્લામેન્ટમાં જાહેર કર્યું કે બીજી 18 જૂટ મિલો બંધ થઈ ગઈ. કેમ બંધ થઈ ગઈ? જો તમારી પાસે એમેઝોન હોય તો તમે એક જૂટ બેગ ટાઈપ કરો, જૂટ કેરી બેગ, જુઓ તમને કેટલી કેટલી બ્યુટીફુલ વેરાયટી મળે છે, સ્ટર્ડી. અરે કેટલાકમાં તો ઝીપ ચેન છે, મેં હમણાં 10 મંગાવી, દરેકની જુદી જુદી ડિઝાઇન, એમાં એક તો સુપર વ્હાઇટ છે શણની. તો તમે શું એમ કયા કરો છો કે તમે વન ટાઈમ યુઝ માટે આ કરો, બાકી કંઈ નહીં, બાકી શું? અરે પણ આ તો ઓલ ટાઈમ યુઝ છે, જબરજસ્ત સ્ટડી છે. મારા તો થોથાનો થોથા હું એમાં ભરાવીને લઈ જઉં છું. તો કેમ નથી કરતા બાંગ્લાદેશ સાથે કોન્ટ્રાક્ટ કે ભાઈ તમારો જૂટ અમને આપો, અમે આ કરીએ છીએ, અને કેટલા લોકોને રોજીરોટી મળે. પણ નથી સાંભળવું, તકલીફ એ છે કે નથી સાંભળવું. એનું કારણ એ છે કે હું સ્ટ્રીમલાઇન મીડિયામાં નથી, મારું એક નાનું અમથું ઝૂંપડું છે સફારી,
એમાં છું. એટલે હું હું પોલિટિકલ ઓપિનિયનને અપીલ નથી કરી શકતો જે રીતે પત્રકારો કરી શકે છે છાપાના. હું નથી કરી શકતો, મારી પાસે પાવર નથી. નહીં તો બધા સલામ મારે, મને કોઈ છાપામાં હું તો મને સલામ મારે. અત્યારે કોઈ ગણકારતું નથી, હળદૂત કરે છે, પણ ઠીક છે. હું મારું કામ કર્યા કરું છું. તમારા જેવા અમુક જણા જો જાય એટલે મારે, મને તો પરદેશથી બધાથી ફોન આવે છે. હમણાં બે જણાનો તો પેલું આવ્યો, ફોન આવ્યો કે ભાઈ અમે તમને $20,000 મોકલવા માગીએ છીએ. એટલે હું શું કરીશું $20,000 ને મારે તમે કંઈક બીજા કામમાં વાપરો. તો એ જીત પકડીને બેઠા. તો મેં કીધું એક કામ કરો, હું લેવા તૈયાર છું, પણ હું એક રોટલી વધારે ખાઈ શકું એનાથી એવું કંઈક કરી દો તો હું લઈ લઉં. સી ધ પોઈન્ટ આ છે કે આપણે યુનિક છીએ, યુનિક છીએ આપણે પ્રજા. ખાલી એક જ કામ કરવાની જરૂર છે કે તમે તમારા ગુલામીના માનસમાંથી બહાર આવી જાઓ. અહીંયા ખૂબ ઓપોર્ચ્યુનિટીઝ છે, ત્યાં કરતાં, કેનેડા કરતાં. તમને પગાર વધારે મળે એ બરાબર છે. એક તમને દાખલો આપું, એક છેલ્લો દાખલો છે મારો. એક ચેન્નઈમાં યંગ માણસ, 25 લાખનું એનું પેકેજ, સોફ્ટવેર એન્જિનિયર. એક દિવસ કોઈ કે એને હાઇડ્રોપોનિક્સની વાત કરી. તમે નહીં માનો, આ ગૂગલ પર પણ છે, તમે નહીં માનો, એનું ટર્નઓવર 3 કરોડ થઈ ગયું અને 300% લેખે વિકાસ થાય છે. હાઇડ્રોપોનિક્સમાં જેમણે વર્ટિકલ ફાર્મિંગ કર્યું છે એ લોકો કરોડપતિ થઈ ગયા. તો 1987માં કેમ નહીં? વાય ડીડ વી મિસ ધ બસ? સાચી વાત કહું તો વી હેવ મિસ કોન્વોય ઓફ બસીસ. એનો ઈચ બસ એન ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી વોઝ રાઇડિંગ. હું આ વિષય પર હજી 4 કલાક બોલી શકું એમ છું. હવે બાકી કોઈ કંઈ સવાલ પૂછવો હોય તો પૂછો. નમસ્તે સર. સર, સૌથી પહેલા તો મારો એક કોમ્પ્લિમેન્ટ છે કે સર, નાનપણથી હું સફારી વાંચતો આવ્યો છું. હાજી સર, તમે અમને એટલા મોટિવેટ કર્યા છે ને, નાના છોકરાઓ નાનપણથી લખતો આવ્યો છે. એમાં સર જે તમારું ફ્રન્ટ કવર પણ હોય છે ને, એ પણ જેને સાયન્સમાં ઇન્ટરેસ્ટ રુચિ ના હોય એ પણ એ ફ્રન્ટ કવર જોઈને મોટિવેટ થઈ જાય, હાલો કંઈક અમારે સારું હશે અને ખોલીને થોડુંક વાંચીએ. તો સર થેન્ક્સ અ લોટ તમારા એ બધા યોગદાન માટે, અને થેન્ક યુ બધા ઓર્ગેનાઇઝર્સ. મારી એક જ તકલીફ એ છે કે મારા મને કોઈ મદદરૂપ થાય એવા મારા આસિસ્ટન્ટ નથી મળતા મને. આ એક તકલીફ છે. એટલે હું સાવ સર હું યોગદાન આપવા તૈયાર છું. મારો પ્રશ્ન એ છે કે હું એક એસ્પાયરિંગ એન્ટરપ્રેન્યોર છું, હું કંઈક પોતાનું એવું સરસ વસ્તુ શરૂ કરવા માંગુ છું જેનાથી મારા દેશને મેક્સિમમ ફાયદો પહોંચાડી શકું. સર, તો તમારા અનુભવોનું કોઈક એસેન્સ અગર તમે મને થોડું માર્ગદર્શન આપવા માંગો કે હું કઈ દિશામાં કેવી રીતે એને ડેવલપ કરું, કે મારો ગોલ દિશા હમણાં મેં બતાવી તમને. સર, યુ બિગિન સમવેર, ક્યાંક તો શરૂઆત કરો, ક્યાંક તો શરૂઆત કરો. આ પેલા ભાઈએ 25 લાખનો જોબ છોડીને તરત આમાં આવી ગયા હાઇડ્રોપોનિક્સમાં. શરૂઆત કરીને એમણે, આપણી પાસે ગજબનો મની પાવર છે, આપણી પાસે અદ્ભુત લેબર ફોર્સ છે. જાણી જોઈને આપણે બધું બગાડ્યું છે. એટલે ખરેખર તો મને કીધું કે આ તમે ટેકનોલોજીને મેનકાઇન્ડ ફ્યુચર બોલો, અને મારે ખરેખર તો ઈચ્છા એ હતી કે હું ભારતની વિશે જ વાત કરું કે આપણે શું કરી ભૂલ. નહીં તો આપણે ચીનથી આગળ હોત અત્યારે. હું ખાતરી સાથે કહું છું, આપણે ચીનથી ઘણા આગળ હોત. નમસ્કાર સર. નમસ્કાર સર. અતુલ મકવાણા, તત્વ એન્જિનિયરિંગ કોલેજ, માડાસા. એમણે કીધું એમ બાળપણથી જ વાંચી રહ્યો છું સફારી સ્કોપ, અને બધાના સંગ્રહ પણ છે મારી પાસે. બેઝિકલી અમારું એવિએશન સેક્ટરમાં સ્ટાર્ટઅપ પણ છે, અને પેરામોટરનું મેન્યુફેક્ચરિંગ, મતલબ ઇન્ડિયન ટેકનોલોજીની અંદર. પેરામોટર, પેરામોટર. હા, અને સ્ટાર્ટઅપ SSIP ગુજરાત દ્વારા ગયા વર્ષે સિલેક્ટ થયું હતું. તો બેઝિકલી સવાલ મારો છે, ડિઝાઇન ફિલ્ડની અંદર વર્ક કરું છું એટલા માટે કે ઇન્ડિયા જે છે ડિઝાઇન આપી શકે છે પણ ટેકનોલોજી હજી સુધી નથી આપી શકતું. તો મતલબ મેજર રીઝન શું એનું હોઈ શકે?
કઈ ટેકનોલોજીની વાત કરો છો? મને ડિઝાઇન કહો અને ટેકનોલોજી કહો. પર્ટિક્યુલરલી ઇન્ડસ્ટ્રીયલ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો પ્લાન્ટના જે સેટઅપ થતા હોય છે મોટા ભાગના, અને ઘણી વખતે મારું કન્સલ્ટન્સીનું પણ કામ હોય છે એની અંદર, તો ત્યાં જોઈએ તો મેજોરિટી સેટઅપ છે ને બધા આઈધર ફ્રોમ ચાઇના કે જર્મની કે જાપાનથી આવતા હોય છે. આખા આખા પ્લાન્ટના સેટઅપ જ થતા હોય છે, તો એવી ટેકનોલોજી કદાચ આપણે નથી આપી શકતા એમ એ નજરે જોયેલું છે. એનું કારણ એ છે, મેં અગાઉ કહ્યું એવી રીતે કે તમારો સાયન્સ એન્ડ ટેકનોલોજીનો મિનિસ્ટર કપિલ સિબ્બલ જેવો હોય તો એ શું કરે તમારા માટે? એ સુપ્રીમ કોર્ટનો લોયર છે અને હતો આપણો સાયન્સ એન્ડ ટેકનોલોજીનો. જયંત નાર્લિકર કેમ નથી? જયંત નાર્લિકર કેમ નથી? એને એને કહી દેવું જોઈએ કે તમે તમને મિનિસ્ટર ઓફ સ્ટેટ જ બનાવીએ, તમારે કેબિનેટ મિટિંગમાં હાજરી આપવાની જરૂર નથી. પછી શું છે? નથી કહી શકતા. તમે જ્યાં સુધી આપણી પાર્લામેન્ટમાં, જ્યાં સુધી આપણી પાર્લામેન્ટમાં ઓછામાં ઓછા 40% લોકો ટેકનોક્રેટ્સ અને એન્જિનિયર્સ સાયન્ટિસ્ટ નહીં હોય ને, ત્યાં સુધી આ દેશનું કોઈ ભવિષ્ય નથી. હું તમને એક દાખલો આપું, હું એક દાખલો આપું છું તમને. ઇઝરાયલનો પેરામાઉન્ટ પ્રોબ્લેમ કયો છે? ઇઝરાયલનો પેરામાઉન્ટ પ્રોબ્લેમ કયો છે? ડિફેન્સ અને વોટર. યસ, હું આઈલ કમ ટુ ધેટ. તો એક પ્રાઇમ મિનિસ્ટર એ ભૂતપૂર્વ સેનાપતિ હતો, શેરોન ને બધા જ સેનાપતિ હતા, એને જ પસંદ કરે, કારણ કે એની પાસે એક ઇંચ પણ ફાળવવા માટે જમીન નથી. આપણી પાસે તો ઘણી બધી છે. બીજું વોટર. ઓકે, હું હમણાં એક બુક વાંચતો હતો, લેટ ધેર બી વોટર નામની, લેટ ધેર બી વોટર નામની બુકમાં એક પોલિસી હતી જે વખતે, કે પ્લોટ તમારો હોય, બંગલો તમારો હોય, બંગલાનું છાપરું તમારું હોય, છાપરા પર મૂકેલી ડોલ તમારી હોય, એમાં જે વરસાદનું પાણી પડે ને એ તમારું નથી, એ કોમ્યુનિટીનું છે, તમે નદી વાપરી શકતા. ના, આજે તમે નહીં માનો, આ એરિડ ઝોનમાં, વેરાન પ્રદેશમાં આ જે દેશ વસ્યો છે એ એક રીતે જોતા પાણીની એક્સપોર્ટ કરે છે. ડુ યુ નો દેટ? કઈ રીતે કરે છે ખબર છે? સંતરા ને મોસંબી એક્સપોર્ટ કરે છે ને, એમાં 87% પાણી હોય છે. આનો અંત લાવજો પછી પ્રશ્નોનો. મોર્નિંગ સર. હા, નામ નો રિપોઝિટરી ઓફ વર્લ્ડ વિઝડમ પણ તમે પૂછી શકો છો, કદાચ નહીં આવડે એવું બી બને. પ્લેઝર ટુ હેવ યુ હિયર ટુડે. હાજી, મારો ક્વેશ્ચન નથી પણ આઈ જસ્ટ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ ટુ એડવાઇઝ અવર યંગ બોયઝ એન્ડ ગર્લ્સ. અત્યારે એક્સેસિવ યુઝ થઈ ગયો છે સોશિયલ મીડિયાનો, મોબાઈલ ડેટાનો, તો આ લોકો જસ્ટ દે શુડ નોટ ગો રોંગ વે સમથિંગ. તો હાઉ ટુ રીચ ધ ડેસ્ટિની કીપિંગ બેલેન્સ બિટવીન ધ બોથ? જસ્ટ યોર મોટિવેશન મેસેજ. સવાલ ફરી વખત. અત્યારે એક્સેસિવ યુઝ થઈ ગયો સર મોબાઈલનો, સોશિયલ મીડિયાનો, યંગ બોયઝ એન્ડ ગર્લ્સમાં, તો હાઉ દે કીપ બેલેન્સ બિટવીન બોથ? To reach their destiny, એનું એમ્બિશન જે હોય, I think somewhat these all stuff they are just taking their time. શામે બે વસ્તુ છે, એક માર્ક સરકારનો છે અને બીજો માર્ક મીડિયાનો છે. એક સવાલ પૂછું હવે પોલિટિક્સ છે, મને હું પોલિટિક્સથી તો ઘણા પ્રકાશ વર્ષ દૂર રહેવાનું પસંદ કરું છું, પણ હું તમને કહું, કે મહારાષ્ટ્રમાં બીજેપીને આટલો બધો સેટબેક કેમ મળ્યો? બીકોઝ દે કુડ નોટ ગીવ જોબ્સ. ઓકે, હવે જે ભાઈ આવ્યા છે એ જોબ આપવાના છે? એ તો દુકાનો બંધ કરાવવા માટે જાણીતા છે. કંઈક પણ થાય દુકાન બંધ કરો, સળગાવી દઈશું. સો વી ડોન્ટ થિંક, કારણ કે પ્રોહિબિશન છે એજ્યુકેશનમાં વિચારવાનું. હું એમ કહું કે 10મા ધોરણના પાઠ્યપુસ્તકમાં લખ્યું છે એ ખોટું છે, પૃથ્વી એ મેગ્નેટ નથી, એ ડાયનેમો છે, અને એનાથી યોગ્ય શબ્દ એ છે કે એ જીઓ ડાયનેમો છે. મારા મને માર્ક નહીં આપે, કાપી નાખશે બધા માર્ક જ્યારે હું સાચો છું. મને વિચારવાની છૂટ જ નથી. તમે શંખ પુષ્પી ખાવ છો, બદામ ખાવ છો,
તો તમને માર્ક મળશે. સી ધ પોઈન્ટ ઇઝ કે તમને તમારી સ્મરણ શક્તિના માર્ક મળે છે, સમજ શક્તિના નથી મળતા. અને એટલે જ માર્કેન્ડે કાજુએ, જે બહુ આઉટસ્પોકન છે, જરા વધારે પડતું બોલી નાખે છે, અને એક વખત લખ્યું હતું કે 90% ઓફ ધી ઇન્ડિયન પોપ્યુલેશન ઇઝ ઇડિયટ. મેં તો આ માણસનો બેમાં સમાવેશ થાય છે, કારણ કે 90%થી સંખ્યા ઘણી વધારે છે. નમસ્કાર સર. ખૂબ અભિવાદન અને ખૂબ ધન્યવાદ સાથે, કારણ કે હું ડૉક્ટર વિરાજકુમારી છું અને વેલનેસ હીલર છું, નેચરોપેથ અને ઓલ્ટરનેટિવ સિસ્ટમ ઓફ મેડિસિનમાં. મારો સન જે છે પ્રણવ કુમાર, એની ક્રેડિટ જાય છે કે આપનું આ વક્તવ્ય મને સાંભળવાનું સદભાગ્ય મળ્યું. સર, મારે એક જ આપને પ્રિવિલેજ ઇઝ ઓલ માઇન. સર, મારી એક જ વિનંતી છે કે સર, આપે જ્યારે શરૂ કર્યું હશે લખવાનું અને આ દિશામાં, ત્યારે આપને પણ ઘણા બધા ઓબ્સ્ટિકલ્સ આવ્યા હશે, ઘણી બધી પડકાર રૂપ પરિસ્થિતિઓ આવી હશે, તો એમાંથી બહાર નીકળ્યા અને આજે આપ અમારી સામે આ આટલું સરસ વક્તવ્ય આપી શકો છો અને અમને માર્ગદર્શન આપી શકો છો, તો એની પાછળ અમને તમે શું સજેશન આપશો કે જેથી કરીને આ પ્રણવ જેવા બધા યુથ છે અને અમારા જેવા પણ જે લોકો છે જે કંઈક કરવા માગે છે હેલ્થની દિશામાં, કારણ કે અમે લોકો ડ્રગલેસ વેલનેસ હીલર છીએ, દવા વગરના જ બધા ઉપચારો કરીએ છીએ અને એના દ્વારા દરેક ચેલેન્જિંગ જે ડિઝીઝ છે એની અંદર અમે રિઝલ્ટ આપીએ છીએ, પછી ભલે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ હોય. તો આ વસ્તુઓમાંથી મને પણ એ વસ્તુ જોઈએ છે કે કેવી રીતે આ નવી દિશાની અંદર હું મારું આગળ ડગ માંડી શકું અને આપણા દેશને માટે થઈને, આપણા હેલ્થને માટે થઈને કશું કરી શકીએ. સર, બધાને માટે મારી એક જ સલાહ છે, જો મારા ઘરમાં ટીવી છે, મેં 8-1 વર્ષથી ખોલ્યો જ નથી, છે એટલે કોઈ મૂકી ગયું છે એટલે છે, બાકી મને જરૂર નથી ટીવીની. પણ એક વસ્તુ સમજો કે માણસની, વિદ્યાર્થીઓની અને વિદ્યાર્થીઓની લગભગ 28ની ઉંમર થાય ને ત્યાં સુધી ભણવામાં જતું રહે છે. શું? પણ એમાંથી કંઈ મળતું નથી. મેં લગભગ 4000 પુસ્તકો વાંચી નાખ્યા હશે. હું શતાબ્દી એક્સપ્રેસમાં જાઉં ત્યારે એક પોકેટ બુક પૂરી કરી નાખું અને આવતી વખતે બીજી કરી નાખું. મારી પાસે જ હજારો પુસ્તકો છે. તો હું એમ સલાહ આપું તમને બધાને કે તમે તમારી એજ્યુકેશન સિસ્ટમ પર આધાર નહીં રાખો, તમે વાંચો. આજે બી હું વાંચું છું. હવે મેં અત્યારે મેં દાખલો આપ્યો, લેટ ધેર બી વોટર. મારે જાણવું હતું કે ઇઝરાયલ શું કરે છે, કારણ કે આપણે ત્યાં બી પ્રશ્ન છે. તો મને આ એક નવી વાત જાણવા મળી કે આ પાણી ડોલમાં ભરાય તમારું નથી. પણ એ બી જાણવા મળ્યું કે પાણીની એક્સપોર્ટ કરે છે. ત્યારે એમ થાય કે હું કેવો અજ્ઞાની છું, મને આટલું ખબર નહોતી. વળી પછી બીજી બુક વાંચું ત્યારે બી મને એમ થાય કે હું કેટલો અજ્ઞાની છું, મને આ ખબર નહોતી. સો ધ થિંગ ઇઝ કે તમે તમારા સિવાય કોઈના પર ડિપેન્ડ નહીં રહો. ડિસ્કવર યોર સેલ્ફ. તમારી અંદર જબરજસ્ત તાકાત છે, શોધી કાઢો એ તાકાતને. તે મેં બહુ નાની ઉંમરે જાણી લીધું હતું. બહુ નાની ઉંમરે મેં જાણી લીધું હતું કે મારામાં ઘણી તાકાત છે, હું કંઈ પણ કરી શકું છું. થેન્ક યુ સો મચ ફોર યોર ટાઈમ સર. આઈ વુડ રિક્વેસ્ટ મોલિકભાઈ ટુ ફેલિસિટેટ નાગેન્દ્ર વિજય સર. હવે એક મિનિટ, આઈ હેવ ટુ સે સમથિંગ. સરદારનું સ્ટેચ્યુ છે, હું એક વાત કહી દઉં. મને કોઈની જન્મ તારીખ યાદ નથી રહેતી, મને મારી યાદ રહે છે, કારણ કે 15 ડિસેમ્બર છે. સરદારનું નિધન 15 ડિસેમ્બરે થયું. એ દિવસે એ ઉપર ગયા અને હું ઉપરથી નીચે આવ્યો એમને વખાણ કરવા માટે. એટલે આ મને આ ગિફ્ટ હું જીગરથી જાળવીશ. સરદાર મારા હીરો. સો મચ. Thank you.